મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. બધા બરોબર છો? મિત્રો, બધા રેસ્ટોરન્ટમાં જઈને એક સ્ટાર્ટર એવું મગાવતા હોય છે, તો એમાં 3 થી 4 પીસ આવતા હોય છે. પણ તોય આપણે એમ થાય કે પેટ નથી ભરાણું, હજી મગાવીએ. તો એ કેવી ડીશ હશે? તમે વિચાર કરો, મને ગેસ કરો કે શું હશે. સમોસા? ના, સમોસા નથી. એ છે ચાઇનીઝ સ્પ્રિંગ રોલ. તો બધાને એટલા ભાવતા હોય છે, મને ખુદને બહુ જ ભાવે. તો એટલે આજે હું એક સરસ મજાની ચાઇનીઝ સ્પ્રિંગ રોલ લઈને આવી છું તમારી સાથે, વિથ નૂડલ્સ કેમ બનાવવા, ચટણી એની સ્પેશિયલ, એ બધું હું તમને મારી સાથે આપણે તમારી સાથે શેર કરવા માગું છું. તો ચાલો આવો મારા કિચનમાં. હા તો મિત્રો, મેં સ્પ્રિંગ રોલ બનાવવા માટે મેં આ હક્કા નૂડલ્સ લીધા છે. હું આ બ્રાન્ડના વાપરું છું, પણ તમે કોઈ બી બ્રાન્ડના વાપરીશું, અને બધી જગ્યાએ સુપર માર્કેટમાં મળતા હોય છે. હું છે ને બોઇલ નથી કરતી આ નૂડલ્સને. ઘણા બધા બોઇલ કરે છે, તો ઘણાના એકદમ ક્રન્ચી નથી રહેતા, કે વધારે બફાઈ જાય છે કેવી રીતે. આવી રીતે લઈ અને હું છે ને કેટલનું ગરમ પાણી કરું છું. તમે તપેલામાંય પણ કરી શકો. એને 5 મિનિટ જેવું એમાં જ કચોરામાં રહેવા દેવાનું છે. પછી વચ્ચે વચ્ચે તમારે એને આવી રીતે આમ છૂટા પાડી લેવાના. બોઇલ કરવાની જરૂર નથી પડતી, અને તમારા એકદમ છૂટા છૂટા નૂડલ્સ થશે. હા તો મિત્રો, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. આવી રીતે આપણે એને ઠંડા પાણીથી ધોઈ નાખવાના. પછી શું કરવાનું, આપણે એમાં કાઢી લેવાના. અને હવે આપણે એમાં થોડીક ઓલિવ ઓઇલ નાખશું, એટલે આપણા એકદમ છૂટા રહેશે. એટલા ફાઇન એકદમ ચડી ગયા છે અને પાણીમાં, અને એકદમ તમને ખાવાની પણ મજા આવે એવા ફાઇન સોફ્ટ થઈ ગયા છે. આપણે સ્ટાર્ટ કરીએ હવે. તો એમાં હું નાખું છું થોડુંક જ ઓલિવ ઓઇલ. ઓઇલ થઈ જાય પછી આપણે થોડુંક લસણ નાખવાનું, પછી એમાં ડુંગળી નાખવાની. અને મિત્રો, આપણે આને કાચી ભાગી થોડીક ફેરવવાની છે, બહુ પ્રોપર કૂક નથી કરવાની. અને ઘણા આમાં નાખતા હોય છે અજીનો મોટો. ચાઇનીઝમાં અજીનોને લીધે ટેસ્ટ ફાઇન આવે, પણ અજીનો જેટલો આપણે ટેસ્ટ આવે એટલો આપણા બોડીને નુકસાન પણ કરે છે. એટલે હું નોર્મલ સોલ્ટ વાપરું છું. તો મિત્રો, મેં આ બધું વેજીટેબલ રેડી કરી રાખ્યું છે. ગાજર છે, કેપ્સિકમ છે, ગ્રીન, રેડ અને કોબીજ છે. તો આપણે હવે એમાં ગાજર નાખી દઈશું. બધાને હાફ કૂક કરવાનું છે આપણે, અને ગેસ ફાસ્ટ રાખવાનો છે. પછી જશે કોબીજ. કોબી ચાઇનીઝમાં ફર્સ્ટ જોઈએ જ આપણે. કોબી વગર ચાઇનીઝ ખાવાની મજા જ ના આવે. આપણે બધું નાખી જ દઈશું, કેમ કે હાફ કૂક કરવાનું છે અને સ્પીડ થોડીક રાખવાની છે પકાવવામાં. બહુ ઓવર કૂક નહીં કરી નાખવાનું. અને તીખાશ પ્રમાણે તમે મરચાં નાખી શકો છો. લીલા મરચાં મેં લીધા છે 2. આ મિત્રો આદું છે, તો હું આદુની પેસ્ટ નાખું છું. અને જરૂરિયાત પ્રમાણે નિમક નાખું છું, કેમ કે બધા સોસમાં આપણે નિમક હોય જ છે. નાને હલાવવાની આ જ સ્ટાઇલ છે. હવે આપણું બધું હાફ કૂક ફાઇન થઈ ગયું છે. અને મિત્રો, આ છે ને હું ટમેટો કેચઅપ ઘરે બનાવું છું. જે આપણે ફ્રેશ ટમેટા આવે ને એને બોઇલ કરીને, હું તમારી સાથે એ રેસીપી પણ શેર કરીશ. અને આ ટમેટો કેચઅપ હું પિઝા, પાસ્તા, સ્પગેટી અને આ નૂડલ્સ એના માટે હું બનાવું છું. જરાક તીખો હોય છે અને બધા હર્બ્સ નાખ્યા હોય છે, એટલે આમાં ટેસ્ટ બહુ ફાઇન આવે છે. અને એમાં લસણ, બ્લેક પેપર બધું મેં નાખ્યું હોય છે. અને આ છે હોટ એન્ડ સ્વીટ મેગીનું આવે છે, એ નાખું છું. અને આ છે સોયા સોસ.
આ નોર્મલ સોયા સોસ આવે છે એ છે. તો આપણે ચાઇનીઝ છે એટલે સોયા સોસ તો જોઈએ અને ફાઇન લાગે. 2 ચમચી જેટલો. હવે આપણે નૂડલ્સ નાખશું. મિત્રો આ સ્ટેજ ઉપર છે ને ગેસ સાવ ધીમો કરી નાખવાનો, એટલે આપણું વેજીટેબલ બહુ ઓવરકુક ના થઈ જાય. અને હવે આપણે આ નૂડલ્સ જોઈ શકો છો તમે કે એકદમ છૂટા છૂટા અને ફાઇન થયા છે. તો આપણે એ પણ નાખશું. તમને હાથેથી ફાવે તો હાથેથી નાખજો, નકો પછી તમે ચમચાથી પણ નાખી શકો છો. તો આ સ્ટેજ ઉપર ગેસ આપણે સાવ ધીમો કરી નાખવાનો છે અને પછી આવી રીતે આપણે મિક્સ કરવાના છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બધું મિક્સ થઈ ગયું છે. પછી ગેસ ફાસ્ટ કરવાનો છે, કેમ કે અંદરનું જે આપણે સ્પ્રિંગ રોલ બનાવવાના છે તો અંદરનું જે આ સોસીસ ને બધું નાખ્યું છે એના લીધે નૂડલ્સ થોડાક ડ્રાય થઈ જાય તો આપણા સ્પ્રિંગ રોલ ફાઇન ક્રિસ્પી બને. એના લીધે હવે મેં ગેસ હાઈ રાખ્યો છે અને પછી હું હલાવું છું. જરાક આપણા આ નૂડલ્સને કઢાઈમાં બેસવા દેવાના, એટલે સાવ એમાં પાણી કે સોસીસ ને હોય ને થોડુંક ડ્રાય થઈ જાય, એના લીધે તમારા સ્પ્રિંગ રોલ ફાઇન બને. મિત્રો તમે જોઈ શકશો કેટલા કલરફુલ ફાઇન વેજીટેબલવાળા લાગે છે. જેટલું વેજીટેબલ હોય એટલા નૂડલ્સ લેવાના. આપણા નૂડલ્સ રેડી છે મિત્રો. હા તો મિત્રો હવે આપણે પડ બનાવવાના છે. તો પડમાં મેં પ્લેન ફ્લાવર લીધો છે. તમે જોઈ શકો છો આ 1 કચોરો પ્લેન ફ્લાવર છે. હવે એમાં આપણે મોણ નાખશું. તો 1 કચોરા સામે મોણ આપણે પ્રોપર જોશે, કેમ કે પડ આપણે ક્રિસ્પી કરવું છે. અને જરૂરિયાત પ્રમાણે આપણે નિમક નાખશું. એટલે હવે આપણે થોડું પાણી નાખી અને લોટને મિક્સ કરશું. અને મેં આ થોડુંક હોમ વોટર લીધું છે, કેમ કે મેંદો છે તો આપણે થોડુંક ગરમ પાણીથી લોટ બાંધી ઘણીવાર એકદમ ચીકાશ પકડી લઈએ છે અમુક મેંદો, તો અહીંયા ઠંડીના લીધે થોડુંક ગરમ લેવું જોઈએ છે પાણી. આપણે બહુ કઠણાઈ નથી બાંધવાનો ને બહુ ઢીલોય નહીં, રોટલી જેવો બાંધવાનો છે. હવે આપણે લોટ બંધાવા આવ્યો છે પણ એને થોડોક આપણે મસળવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ મેંદો છે એટલે ચીકાશ પકડી લઈએ છે તરત, પણ એમ જે મસળશું એ ફાઇન થઈ જશે. હવે એને 5 થી 7 મિનિટ રેસ્ટ થવા દેશું અને ઢાંકી દેશું આપણે. નૂડલ્સ થઈ ગયા છે, લોટ બંધાઈ ગયો છે, તો એમનેમ તો સ્પ્રિંગ રોલ ભાવશે નહીં, તો એના માટે આપણે ફાઇન એની સ્પેશિયલ ચટણી બને છે એ બનાવશું. ચાલો આપણે ગેસ ઓન કર્યો છે. લસણ લીધું છે, પછી એમાં લીધું છે સુગર. હવે આપણે એમાં લીધી છે ચીલી ફ્લેક્સ અને એમાં હવે જશે પાણી ને થોડોક મારો હોમમેડ કેચઅપ છે એ નાખીશું. અને મેં આ કોર્નફ્લાવર લીધો છે, તો 1 ચમચી જેટલો કોર્નફ્લાવર છે, પણ હું એમાં પાણી નાખી અને નાખીશ એટલે ગાંગડી ના થઈ જાય. અને આની સ્પેશિયલ ચટણી છે. તમે એમાં સોલ્ટ નાખવું હોય તો નાખી શકો, પણ હું નથી નાખતી, આ મીઠી જ હોય છે. તો મિત્રો આ થોડોક મેં પ્લેન ફ્લાવર લીધું છે અને એમાં છે ને આવી રીતે પાણી નાખી અને એને થોડોક ઢીલો કરવાનો. હવે આપણો લોટ આપણે બાંધેલો જોઈ લઈ તો બરોબર છે ને. જો તમે જોઈ શકશો બહુ કઠણી નથી મેં બાંધ્યો, એવો બાંધ્યો છે. પછી એવી રીતે એના ગોળા કરી લેવાના.
એક એક ગોયણું આવી રીતે લઈ જરાક આપણે લોટમાં બોળવાનું. આપણે આવી રીતે આટલું પાતળું વણવાનું, પછી એને સ્ક્વેર કરી નાખવાનું. હા તો મિત્રો, મેં બધી આવી રીતે શીટ વણીને રેડી કરી છે, તમે જોઈ શકો છો. આવી રીતે નૂડલ્સ લેવાના, આવી રીતે આ બાજુ દબાઈ દેવાનું. અહીંયાથી આને દબાઈ દેવાનું, આ છેડાને, અહીંયાથી આ છેડાને દબાવવાનું. પછી મિત્રો આવી રીતે આમ રાઉન્ડ રાઉન્ડ કરી અને આમ ભાર દઈ અને દબાવતું જવાનું અને રોલ કરતું જવાનું. આવી રીતે આમ બે બંધ કરી છેડા જોઈન્ટ કરી લેવાના. અહીંયા જોઈન્ટ કરી લેવાના. પછી આને છેડ સુધી લઈ જવાનું, આવી રીતે કવર કરી પછી આમ લઈ જવાનું સીધું. તમે જોઈ શકો છો. છેડે તમારે આ લોટની પાઈ જે બનાવી છે ને, હા, એ તમારે જરાક વધારે ચોપડવાનું, એટલે તમારો સ્પ્રિંગ રોલ તરવામાં જરાય છૂટો ના પડે અને ફાઇન જોઈન્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં આ સ્પ્રિંગ રોલ આવી રીતે તૈયાર કર્યા છે અને હવે એને હું તેલમાં. તો મિત્રો હવે આપણું તેલ આવી ગયું છે અને આપણે એક એક કરી અને સ્પ્રિંગ રોલ નાખશું એમાં. આવી રીતે ચમચીથી ધીમે ધીમે તરવાના એને. અને મિત્રો હું અવારનવાર તમારી સાથે વિડીયો લેતી આવીશ, નાઇસ બધા. હવે થોડુંક સમર આવશે એટલે અમે બહારે પણ જાશું, અને તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ આપજો. એક લાઈક મળે તો અમારું દિલ ખુશ થઈ જાય કે અમને આટલી મહેનત કરી તો અમને લાઈક તો મળ્યું કમસે કમ, તો અમે પણ ખુશ થઈએ છીએ. અને તરવામાં થોડીક વાર લાગે છે, કેમ કે એકદમ હાઈ ગેસે નહીં, મીડિયમ ઉપર કરવાનું, એટલે તમને ફાઇન જોઈએ એવા કડક ને ક્રિસ્પી થાય તો ખાવાની મજા આવે. અને આજે મેં આની સ્પેશિયલ સ્વીટ એન્ડ હોટ ચટણી બનાવી છે, તો તમે પણ બનાવજો અને ટ્રાય કરવાની. એકવાર ભાવે તો બીજી વાર પણ બનાવી શકાય આપણે ઘરે. તમે જોઈ શકો છો કે ગોલ્ડન થઈ ગયા છે, એટલે આ જગ્યાએ આ સ્ટેપ ઉપર આપણે કાઢી લેવાના.